धोराजी नी तो धोराजी ना एकमात्र स्मशान में इलेक्ट्रिक भट्टी बंद थी जता हवे दिवंगतोना संबंधी ने हैरान गति नो सामनो करवो पड़ी रह्यो छे। चोमासाना कारणे लाकड़ामां भेज रहता अंतिम क्रिया माटे वेटिंग रहे छे, तो धोराजी शहरना मुख्य स्मशान गृहमां अंतिम क्रिया माटे आवता लोको असुविधाओने कारणे हैरान परेशान थता होवानुं पण जाणवा मळी रह्युं छे। तो आ विगतोने विशे जुओ अमारो खास अहेवाल। धोराजी नगरपालिका વિસ્તારના કૈલાસ મોક્ષધામમાં છેલ્લા 15 દિવસથી ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ હોવાથી મૃતદેહનું અગ્નિ સંસ્કાર માટે વરસાદી વાતાવરણના કારણે વાર લાગી રહી છે, જેથી મૃતદેહનો મલાજો જાળવવામાં મુશ્કેલી પડી રહી છે। ધોરાજી શહેરના એકમાત્ર કુંભારવાડામાં આવેલ હિન્દુ કૈલાસ મોક્ષધામમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ છે, જેથી અગ્નિ સંસ્કારમાં ભારે મુશ્કેલી પડી રહી છે। हाल ચોમાસામાં મૃત્યુના બનાવ બનતા સ્મશાનમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ હોવાને કારણે અગ્નિ સંસ્કાર માટે મૃતકના પરિવારજનો અને ડાકુઓને વેટિંગમાં બેસી રહેવાની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે। નગરપાલિકાનું તંત્ર આ કામ વામણું પુરવાર થઈ રહ્યું હોય તેવું શહેરના લોકો અને સમજદાર વર્ગમાં ટીકા થઈ રહી છે। આ પ્રશ્ને નગરપાલિકા ગંભીરતાથી લઈ ઉકેલ લાવવા ઇલેક્ટ્રિક મશીન રિપેર કરવા માટે છેક અમદાવાદથી કારીગરો બોલાવવા પડે, તેના બદલે સ્થાનિક ઇલેક્ટ્રોનિક જાણકારો આ કામગીરી કરવા માટે રાખવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે। સ્મશાન ભઠ્ઠી છે તેનું બોડી કામ, શટરનું કામ, કોયલ આ વગેરે તમામ અને અન્ય ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટ્સનું કામ છે એ પૂર્ણ કરવાનું છે, અને આવતીકાલે માલસામાન આવી જતા માલસામાન ફિટ કરવાની કામગીરી છે 3-4 દિવસમાં પૂરી થઈ જશે, અને એક વીકમાં છે એ આ ઇલેક્ટ્રિક સ્મશાન ભઠ્ઠી છે તે કાર્યરત કરી દેવામાં આવશે। અને હાલ લાકડાની જે સ્મશાન ભઠ્ઠી છે તે ચાલુ જ છે, અને લાકડાનું સ્ટોરેજ પણ પૂરતા પ્રમાણમાં ગોડાઉનમાં ઉપલબ્ધ છે, આથી કોઈ સમસ્યા નથી। એટલે છેલ્લા 15 દિવસથી બંધ છે તો નગરપાલિકા શું તૈયારી કરવા માંગે? એનો જે માલસામાન છે તે બહારથી મંગાવેલો છે, એ માલસામાન વરસાદને લીધે આવવામાં થોડું મોડું થયું છે, પણ આવતીકાલે તમામ સામાન આવી જતા 3-4 દિવસમાં તે ભઠ્ઠી છે તેનું રિનોવેશન કામ પૂરું થઈ જશે। બીજી તરફ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ સ્મશાનની ઇલેક્ટ્રિક ભઠ્ઠીના રિપેરિંગ કામ માટે માલ સામાન એકાદ દિવસમાં આવી જશે, જેથી વહેલી તકે સ્મશાનની ભઠ્ઠીનું રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવશે। હાલ ચોમાસાના કારણે રિપેરિંગનો સામાન મોડો આવતા એકાદ અઠવાડિયામાં જ ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ છે તેને શરૂ કરવામાં આવશે, તેમજ કોઈ મૃતદેહ સ્મશાનમાં આવે તો સૂકા લાકડાનો પૂરતો બંદોબસ્ત હોય, લોકોને તકલીફ ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવેલ છે।